અરે રાજા ભૈયા આજ 20 વર્ષથી વેરી હતા વેરી મટી આજ વેવાય બન્યા છે તો સાલો સાથે બેસી અને ભોજન મીઠા કરીએ રાજા. અરે હા રાજા અજમલ, ભોજનની વાત તો એક બાજુ રહે પણ આ દીકરી વળાવતા તારી આંખમાં આટલા આંસુ સીધવે છે. અરે હા રાજા, દીકરી આજે રંગની હોય કે રાજાની, એના બાપના માટે કાળજાનો ટુકડો હોય રાજા. જ્યારે કાળજાનો ટુકડો હંમેશા મેલી અને સાસરે જાય ને રાજા, ત્યારે કોઈ બી બાપની આંખમાં આંસુ જોવે. અરે હા રાજન, જાણું છું પણ તારી આંખના આંસુ આજ કાંઈક બીજી જ વાત કરે છે, માટે તારે પુત્ર કેટલા છે એની મને વાત કર. અરે હા રાજા, આજ લાસ્ટ લક્ષ્મી આજ જેને તમારા આંગણે વરાવી શક્યો એ સગુણા આવી મારે 3 દીકરી છે રાજન. શેર માટેની મારે ત્યાં ખોટ છે રાજન. અરે બસ અરે રાજા અજમલ, આ વાતની મને પહેલા ખબર હોત તો તારા ઘરે હું મારા પુત્ર પ્રતાપની જાન લઈને ના આવત. માટે આ રાજા પટિયારના પણ કોઈ આકરા નિયમો છે અજમલ, હું કહું ને તું સાંભળ. હે દેવ પટિયાર કહું ને અજમલ સાંભળ. અરે હા રાજા અજમલ, બાંધું એને બાંધું, છોડું એને છોડું. હું કોણ? પિંગલગઢનો રાજા પટિયાર. માટે એક વસ્તુ યાદ રાખજે અજમલ, જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પારણું ના બંધાય ત્યાં સુધી પિંગલગઢમાં પગ ના મૂકતો. અરે હા રાજા, હું પણ એક રજપૂતનું સંતાન છું. મારા ઘરે પુત્રનું પારણું બંધાય કે ના બંધાય પણ હું તમારા પિંગલગઢના જાડવા નહીં છું.
અરે હા રાજા અજમલ, જ્યાં સુધી પિંગલગઢની અંદર તારા ઘરે પુત્રનું પારણું ના બંધાય ત્યાં સુધી જો મારી નગરીમાં પગ મૂક્યો છે તો રાય રાય જેવા ટુકડા કરી મારા ગઢના કાંગરે લટકાડી. ગાંધી ઉભો સાંભળતો લઈ ગયો ની વાત પચાસ વાત કે આપણે બીજામાં ન લેગી વાકો સુકો બવરિયો તીજ બરાબર લાય તો ફિંગરપ્રિન્ટમાં બહુ મૂકે ને તમારી જા બવડા અરે હસતી અત્યાર સુધી મને મારી પોખરણગઢની પ્રજા મેળવી બોલતી હતી રાણી, પણ આજ પિંગલગઢના રાજા પડિયાર પણ મેણા મારીને ગયા છે. તમે કીધેલું કે દીકરી સગુણાને વરાવ્યા હું તમને વન જવા દઈશ, તો એ વસનને યાદ કરી અને મને હસતા મુખે વન જવાની રજા આપો રાણી. અરે મારી માં, દીકરીને વળાવ્યા થોડોક સમય છે તા તમે વનમાં જવાની રજા માંગો છો મારા નાથ? અરે હા રાણી, તમે આપેલા વસનને યાદ કરી અને આજ મને કાશી વિશ્વનાથના શરણે જવાની રજા આપો. અરે મારા નાથ, કહેવતમાં વારંવાર કીધું છે કે રાજાથી ભગવાનની ભક્તિ નથી, માટે નાથ આવી હેઠ મેલી જો, હું તમને વનમાં નહીં જવા દઉં મારા નાથ. અરે હા રાણી, ખોટા હાથ રહેવાનું અને મને જવાની રજા આપો. અઠીલા રાજા આઠણા મેલો